નમસ્કાર મિત્રો, ઇલા જયસ્વાસ કિચનમાં તમારું સ્વાગત છે। આજે આપણે શીખીશું સરસ મજાના બ્રેડ ઉત્તપમ બનાવવાની રેસીપી। આ રેસીપી ખૂબ જ ઝડપથી બની જાય તેવી અને ખૂબ જ ટેસ્ટી છે। તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ। તો તેના માટે મેં અહીં લીધી છે 6 નંગ બ્રેડ। તમે બ્રાઉન કે વ્હાઈટ કોઈ પણ બ્રેડ લઈ શકો છો। પછી 1/4 કપ દહીં, 1/4 કપ સોજી, 3 ટેબલસ્પૂન મેદો, 1/4 કપ ચોપ કરેલા ટામેટા, 1/4 કપ ચોપ કરેલા લીલા ધાણા, 1/4 કપ ચોપ કરેલી ડુંગળી, 2 ચોપ કરેલા લીલા મરચાં, 7 થી 8 ચોપ કરેલી લસણની કળીઓ, સ્વાદ અનુસાર મીઠું, ઉત્તપમને ફ્રાય કરવા માટે તેલ અને 3/4 કપ પાણી। તો સૌથી પહેલા આપણે ગ્રાઇન્ડિંગ જારમાં બ્રેડના ટુકડા કરીને નાખીશું। પછી તેમાં દહીં નાખવું, સોજી નાખીશું, મેદો નાખીશું, 3/4 કપ પાણી નાખીશું, તેની હળવા હાથે થોડું મિક્સ કરીશું। હવે તેને આપણે સારી રીતે બ્લેન્ડ કરી લઈશું। તો આપણે તેને એકદમ સારી રીતે બ્લેન્ડ કરી લીધું છે। તમે જોઈ શકો છો એકદમ સ્મૂથ મિશ્રણ તૈયાર થયું છે। હવે આ મિક્સરને આપણે એક બાઉલમાં કાઢીશું। તેમાં ચોપ કરેલા ટામેટા નાખીશું, ચોપ કરેલી ડુંગળી નાખીશું, ચોપ કરેલા લીલા ધાણા નાખીશું, ચોપ કરેલા લીલા મરચાં નાખીશું, ચોપ કરેલું લસણ નાખીશું, સ્વાદ અનુસાર મીઠું નાખીશું અને તેને સારી રીતે મિક્સ કરી લઈશું। તો આપણું બ્રેડ ઉત્તપમ માટેનું ખીરું તૈયાર છે। હવે આપણે ગેસ પર તવો મૂકીશું। તો ગરમ થાય એટલે તેના ઉપર પાણી છાંટીને તેને સાફ કરી લઈશું। તવામાં 2 ટેબલસ્પૂન તેલ નાખીશું। તેના ઉપર થોડું બ્રેડ ઉત્તપમનું મિશ્રણ નાખીને તેને ફેલાવીશું। આ રીતે તેને હળવા હાથે ગોળ આકારમાં ફેલાવીશું। તેને થોડીવાર માટે ફ્રાય થવા દઈશું। ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ રાખવી। થોડીવાર પછી તેને પલટીશું। બીજી બાજુ પણ થોડીવાર માટે ફ્રાય થવા દઈશું। આ રીતે બંને બાજુથી સારી રીતે ફેરવીને ફ્રાય કરીશું।
આપણે ઉત્તપમને સારી રીતે ફ્રાય કરી લીધું છે, તેને બહાર કાઢી લઈશું. તે જ રીતે આપણે બધા જ ઉત્તપમને ફ્રાય કરી લઈશું. આપણા સરસ મજાના બ્રેડ ઉત્તપમ સર્વ કરવા માટે તૈયાર છે. આ ઉત્તપમને ઘરે બનાવીને ટ્રાય કરી જુઓ અને તમારા અનુભવો અમારી સાથે શેર કરો. આવી સરસ મજાની વાનગીઓ લઈને ફરી મળીશું મિત્રો. ધન્યવાદ.